બહારવટા તો સદા કાળ ચાલ્યા આવે છે. જ્યાં સુધી રાજસત્તાના અન્યાયો થતા રહેશે ત્યાં સુધી આવા બારવટા ચાલવાના જ. દરેક યુગનું બારવટું જુદી ભાતનું, પણ સિદ્ધાંતો તો એક જ. રાજસત્તા, ધર્મસત્તા, હર કોઈ સત્તાના અધર્મ સાથે મરણીયો હુંકાર. બહારવટે નીકળવાનું કારણ સત્તાના જુલ્મો, પોતાને થયેલા અન્યાય સામે મરણીયો પડકાર. આવા જ એક બારવટિયા એટલે જોગીદાસ ખુમાણ. જોગીદાસ ખુમાણની ખુમારીનો આપણે એક કિસ્સો સાંભળવાના છીએ. પરનારી પેખી નહીં, મીટે માણારા, શૃંગી રખ્યા ચળિયા, જુવણ જોગીદાસ્યા. હે જુવાન જોગીદાસ, શૃંગી ઋષિ જેવા મહાતપસ્વીઓ પણ પર સ્ત્રીમાં લપેટી પડ્યા, પરંતુ હે માણા, તે પરાઈ સ્ત્રી પર મીઠ સુદ્ધાય નથી માંડી. બે ભાઈ વાત કરે છે. ભાઈ, આનું કારણ શું? શેનું ભાઈ? જોગીદાસ ખુમાણ જ્યાં જ્યાં દાયરામાં બેસે ત્યાં ત્યાં ગામની બજાર તરફ પારોઠ દઈને જ કેમ બેસે અને માથે ફાળિયું કેમ ઓઢી રાખે છે? ભાઈ, રામને તે દી સીતાજીની ગોઈત કરતા કરતા માર્ગેથી માતાજીના ઘરેણા લુગડા હાથ આવ્યા, પછી લક્ષ્મણજીને એ દેખાડીને કોના છે પૂછેલું. એ ટાણે લક્ષ્મણજીએ શો જવાબ દીધો ખબર છે? હા, કહ્યું તું કે મહારાજ, આ હાથના કંકણ, કાનના કુંડળ કે ગળાના હાર તો કોના હશે તેની મને કંઈ ગતાગમ નથી, કેમ કે મેં કોઈ દી માતાજીના અંગ ઉપર નજર જ કરી નથી, પણ આ પગના ઝાંઝર તો હું ઓળખી શકું છું. રોજ સૂરજ ઉગે હું માતાજીના પગુમાં પડતો ત્યારે ઝાંઝર તો મારી નજરે પડતું તું. ત્યારે આજ જોગીદાસ પણ એ જ લક્ષ્મણ જાતિનો અવતારી પુરુષ જન્મો છે બાપ. એને બજાર સન્મુખ નજર રાખવી ન પાલવે. એમાં હમણાં બે અનુભવ એમાં મળ્યા કે આ દુનિયાની માયાથી એ તપસી ચેતી ગયો છે. શા અનુભવ? એક દિવસ જોગીદાસ જૂનીના વીડમાં આટો દઈને બાબરિયા ધાર આવતા હતા. હું ભેળો હતો. બે ઘોડે સવાર થઈને આવતા હતા. આવતા જેમ અમે નવલખાના નેરડામાં ઘોડીઓ ઉતારી તેમ તો સૂરજના પચરંગી તેજે હીરા મોતીએ મઢી દીધેલા હોય એવા જગારા મારતા એ પાણીના પ્રવાહમાં પિંડી સુધી પગ બોળીને એક જુવાનડી ઉભેલી દીઠી. 18 વર્ષની હશે, પણ શી વાત કરું એના સ્વરૂપની. હમણાં જાણે રૂપ ઓગળીને પાણીના વહેણમાં વહ્યું જશે. સામે નજર નોંધીને તો એ નક્કી પાપે ભરાય એવું એનું રૂપ. પણ આપાને તો કોઈ વાતનું ઓસાણે ન મળે. નેરાની ભેખડ્યું અને જીવતી અસ્ત્રી બે આપાને તો એક સરખા. આપાએ ઘોડી પાણીમાં નાખી. એમાં પડખે ચડીને જુવાનડી જબ દેતી ઘોડીની વાઘ જાલી. ઘોડીએ ઝબકીને મોઢાની જોટ તો ઘણીએ દીધી. જોરાવર આદમીનુંય કાંડું છૂટી જાય એવા જોરથી સાકળ ઉલાળી, પણ એ જુવાનડી તો જળો જેવી ચોટી જ પડી. આપો જોઈ રહ્યા. આપાને તો અચરજ નોય પાર ન રહ્યો. હા, અરે બાઈ, બાપ મેલી દે, નીકર ઘોડી વગાડી દેશે એમ આપો વિનવવા લાગ્યો. નહીં મેલું, આજ તો નહીં મેલું જોગીદાસ. અરે પણ શું કામ છે તારે? કોઈ પાપ્યો તારી વાહે પડ્યો છે? તારો ધણી તને સંતાપે છે? શું છે? છેટે રહીને વાત કર. હું તારું દુઃખ ટાળ્યા પહેલા અહીંથી ડગલુંય નહીં ભરું. તું બીમાં ઘોડીને મેલી દે અને જટ તારી વાત કહી દે. આજ તો તમને નહીં છોડું જોગીદાસ, ઘણા દીથી ગોતતીથી. પણ તું છો કોણ? હું સુતારની દીકરી છું, કુંવારી છું. કેમ કુંવારી છો બાપ? પરણાવવાના પૈસા શું તારા બાપ પાસે નથી? તો હું આપું, તુંય મારી કમરીબાઈ. જોગીદાસ ખુમાણલોમાં મારી આશા ભાંગોમાં હું તમારા શુરાતનને માથે ઓળઘોળ થઈ જવા મારી જાત ભાત પણ મેલી દેવા ભટકું છું. આમ જુઓ જોગીદાસ, આ મારા માથાના મોવાળા કોરા રાખવાનું નીમ લઈને ભમું છું. આજ તું મળ્યો. અરે મેલ મળવા વાળી તું તો મારી દીકરી કમરી કેવા. આટલું બોલી પોતાના ભાલાની બુડી એ જોબન ભરી સુતારણના હાથ ઉપર મારી ઘોડીની વાઘ ડોચી. આપા જોગીદાસે ઘોડી દોટાવી મેલી. પાછું વળીને જોયું નહીં. પછી સાંજરે બેરખાના પારા પડતા મેલતા સૂરજનો જાપ કરતા હતા ત્યારે ભેળા હોઠ ફફડાવીને બોલતા જતા હતા કે હે બાપ, મારું રૂપ આવડું બધું કૂડું હશે એવું મેં નહોતું જાણ્યું. મોઢું તલવારથી કાપીને કદરૂપું કરવાની તો છાતી નથી હાલતી, પણ આજથી મારી હાખે નીમ લઉં કે કોઈ પરનારીની સામે અમથી મીટ નહીં માંડું. અને બીજી વાત તો એથી વસમી બની ગઈ. પરનારી સામે નજર ન માંડવાનું નીમ એક દી ઓચિંતું તૂટી પડ્યું. એક ગામને પાદર નદી કાંઠે એ દી સાંજ ટાણે પનિયારીઓ આછા વીરડા કરીને પાણી ભરતી હતી. રૂપાળા ત્રાંબાળું હાંડા ઉટકાઈને ચકચકાટ કરતા હતા. આછરતા વીરડા
ઉટકેલા બેડા, મોતીની ઈંઢોણિયું, નમણા મોઢાવાળી ગામની બેન્યું દીકરીઓ ને એ સૌને માથે જોતો પ્રગટાવતા સૂરજ મહારાજ એ રૂડો દેખાવ આપોય જોવા લાગ્યા. ઓલા નીમનું ઓહાણ ચૂકાઈ ગયું. પોતાને ઘેરથી આઈ અને દીકરાઓ બધા આવે, નદી કાંઠે બેસીને કિલ્લો કરતો હોય એવી ઉમેદ થઈ આવી. પણ એ તો બચાડા ચોર બનીને ભટકતા હતા. ઘેરે આવીને જોગીદાસને યાદ ચડ્યું કે નીમ ભંગાણું છે. રાતે કોઈને ખબર ન પડે એ મેળે આંખમાં મરચાના ભૂકાનું ભરણ ભર્યું, પાટા બાંધીને પોઢી ગયા. પ્રભાતે ઉઠ્યા ત્યારે આંખો ફૂલીને દડા જેવી થયેલી. ભાઈઓ પૂછવા લાગ્યા, અરે અરે જોગીદાસ, આ તે શું કોપ થયો? કાંઈ નહીં બા, એ આંખમાં થોડું વકારનું ઝેર રહી ગયું તું, નિતારી નાખ્યું. આવો નિમધારી પુરુષ લગરી કે ચૂક ન થાય તે માટે બજાર સામે કે રસ્તા સામે પારોઠ દઈને બેસે છે ભાઈ. નાંદુડી ગાળીમાં આ પ્રમાણે બે માણસો વાતો કરી રહ્યા છે. વીરડીથી ગેલા ખુમાણનો દીકરો, સરસાઈથી ભાણ ખુમાણ, આમરડીથી જોગીદાસ ખુમાણ, એમ હાદા ખુમાણના દીકરા આજ બારવટું ખેડતા ખેડતા થોડોક વિસામો લેવા માટે ભેળા મળીને નાંદુડી ગાળીએ હુતાશણી રમે છે. કોઈ લોને ટવકે, કોઈ આંબેરણ ગાજતું હોય તેમ શરણાઈઓના ગહેકાટ થાય છે. બરાબર એ સમયે એક અસવારે આવીને નિસ્તેજ મોએ સમાચાર દીધા કે બાપુ હાદો ખુમાણ ઘૂઘરાળે દેવ થયા. બાપુ દેવ થયા? બાપુને તો નખમાય રોગ નહોતો ને? બાપુને ભાવનગરની ફોજે માર્યા. દગાથી? ભાગતા ભાગતા કે ધીંગાણે રમતા? ધીંગાણે રમતા. કેવી રીતે? ભોજે ઘૂઘરાળાની સીમ ઘેરી લીધી. બાપુથી ભાગી નીકળાય એવું તો રહ્યું નહોતું. એના મનથી તો ઘણી એવી ગણતરી હતી કે જીવતો જલાઈ જાવ અને ફોજનો પણ બાપુને મારવાનો મનસૂબો નહોતો, જીવતા જ પકડી લેવાનો હુકમ હતો. પણ આપણા ભૂપતા ચારણે બાપુને ભારે પડકાર્યા. વાડીએ બાપુ હથિયાર છોડીને હાથ કડી પહેરી લેવા લલચાઈ ગયા. એ જ વખતે ભૂપતે બાપુને બિરદાવ્યા કે 100 ફેરી શિહોરની લીધેલ ખુમે લાજ, હવે હાદલ કા હથિયાર, મેલે આલણ રાઉત. હે આલા ખુમાણના પુત્ર હાદા ખુમાણ, 100 વાર તો તું શિહોર ઉપર તૂટી પડી ગોહિલપતિની લાજ લઈ આવેલ છો અને આજ તું શું તારા હથિયાર મેલીને શત્રુને કબજે થઈ જઈશ? આવા બિરદ દઈને બાપુના રૂવાડા બેઠા કર્યા અને બાપુ 112 વર્ષની અવસ્થાએ એક જુવાનની જેમ જાગી ઉઠ્યા. એણે હાકલ કરી કે ભાઈ ફોજવાળા, આ રહ્યો તમારો બાપ, આવો ઝાલી લ્યો. ફોજને આંગળી ચિંતાડી બાપુ બતાવ્યા અને એકલે પૈંડે બાપુ ધીંગાણે ચડી જન્મારો ઉજાળવા માંડ્યા. હામી છાતીએ લડીને ફૂલધારે ઉતર્યા. ફૂલધારે ઉતરવું એટલે તલવારની ધારે મરવું. બસ ત્યારે જોગીદાસ બોલી ઉઠ્યો, પૂરે ગઢપણે આપણો બાપ ફૂલધારે ઉતરી ગયા. એ વાતને તો કોઈ સોગ હોતા હશે? એના તો ઉજવણા કરાય. માટે હવે તો મોકળે મને 8 શરણાયું જોડેથી વગાડો. પણ બાપા, કાસડિયાએ કહ્યું. બાપુનું માથું કાપીને ફોજ ભાવનગર લઈ ગઈ. જોગીદાસના આખા શરીર પર સમસમાટી ચાલી ગઈ. બાપ જેવા બાપના મહામુલા માથાના બુરા હાલ સાંભળતા એનો કોઠો સળગી ઉઠ્યો. પણ ના હિંમતનું વચન કાઢવાનો એ વખત નહોતો. નાનેરા ભાઈઓની ધીરજ ખૂટવાની ધાસ્તી હતી. એ કારણથી પોતે મનની વેદમાં મનમાં સમાવીને કહ્યું, હશે બાપ, ભાવનગરની આખી કચારી બાપુ જીવતે તો બાપુનું મોઢું શી રીતે જોઈ શકત? હવે ભલે સાવજના મોઢાને નીરખીને જોઈ લેતા. આવી જ બીજી લોક વાર્તાઓ સાંભળવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે.